वापीना इमरान नगर में डिलीवरी बॉय ना 60 हजार छूमंतर करी गठियो फरार थी गयो। इमरान नगर विस्तार में पान मसाला की डिलीवरी करता डिलीवरी मैन एक दुकान पर सामान की डिलीवरी करवा गया था। 60 हजार रूपया भरेली थेली बाइक पर मूकी दुकान सामान आपवा दुकान में गया था। समय दरमियान मौका नो लाभ लई गठियो रूपया लई फरार थी गयो। डिलीवरी मैन परत आवता थेली मळी न हती अने जे घटना नजीकनी दुकान पासे लागेला सीसीटीवी कैमेरामां कैद थई हती। भोग बननारे सीसीटीवीना आधारे वापी टाउन पोलीस स्टेशनमां फरियाद नोंधावी छे। अन्य समाचार पर नजर करिए तो खोटी रीते विदेश मोकलनार सकंजामां आव्यो छे। एसएमसीए वधु एक आरोपीनी धरपकड़ करी लीधी छे। अमदावादना सोला पोलीस स्टेशनमां फरियाद नोंधाई हती। मेहसाणाथी थई केतन पटेल की मेहसणा की धरपकड़ कर आरोपी लोगों ने खोटी रीते विदेश मोकलता हता। बाद गांधीनगर की गांधीनगर मॉनिटरिंग सेल ना चिलोड़ा खाते दरोड़ा पड़वा एसएमसीए चिलोड़ा छला गाम की आशापुरा ढाबा ना पार्किंग में विदेशी दारू नो जत्थो झड़पी पड़ो। एसएमसीए रेड दरमियान विदेशी दारू की 2904 बोटलों जप्त करी। आ साथ 4,76,000 थी वधारे नो मुद्दामाल पण जप्त कर्यो छे। एसएमसी ना पोलिस सब इंस्पेक्टर एमआर बुखारी आरोपी भाथीभाई जावाभाई डामोर ने झड़पी और आगनी कार्यवाही हाथ धरी छे। अमदावादमां पशुओना मौत अंगे मालधारीओना धरणा। पशुओना मौत बाद कांग्रेस पण मैदानमां आव्यो छे। कांग्रेस शहर प्रमुख हेमंत पटेले मुलाकात लीधी। धरणा पर बैठेला मालधारीओ साथे चर्चा विचारणा करी। अमदावादमां अनेक पशुओना मृत्यु मळ्या हता। सामाजिक न्यायनी दृष्टिए आ कायदाना हेठा उठण कोईने हैरान ना करी शकाय अने लोकोने पण आमाथी जो मुक्ति अपावानी होय तो जो गोपालक समाज की जो मांगणी है मांगणी सरकारे स्वीकारवी जोईए अने एमने न्याय आपवो जोईए। तो मानु छू के नामदार हाईकोर्टे जो हुकम कर्यो छे ए शिरोमान्य छे अने अमदावाद शहर तमाम जे छे ए वातने समझे छे। द्वारकाना खंभाळियामां फरी आखलानो आतंक जोवा मळ्यो। मेन बजारमां आवेल सुपर मार्केटमां बे आखलाए धड़बड़ाटी बोलावी। आखला युद्धना कारणे लोकोमां नासभाग सर्जायो। अवारनवार आखला युद्धथी स्थानिको तेमज राहदारीओ हैरान परेशान छे। पालिका द्वारा रखडता ढोर पकड़वानी कामगीरी पर सवाल उठ्या छे। મોરબીમાં બેફામ ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો। ડમ્પરે બાઇકને અડફેટે લેતા એક વ્યક્તિનું કરુણ મોત નિપજ્યું છે। મણિયા મિયાણા હાઈવે પર અકસ્માત થતા બે જાગરસ થયા। પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે। વડોદરામાં મોડી રાત્રે ડમ્પર ચાલકે બે મહિલાઓને કચડી નાખી। અક્ષરચોક પાસે અકસ્માતમાં બે મહિલાઓના મોત નિપજ્યા છે। ગઈકાલે મોડી સાંજે ડમ્પર ચાલકે ટુ વ્હીલર પર જતી મહિલાઓને અડફેટે લેતા બંનેનું ઘટનાસ્થળ પર મોત નિપજ્યું છે। વડોદરામાં સાંજના સમયે રાહદારીઓ વાહનોને જ્યારે ભારદારી વાહનોને શહેરમાં પ્રવેશવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે છતાં બે રોકટોક ડમ્પર પ્રવેશ કરતા હોવાની બૂમાબૂમ ઉઠી છે। बनासकांठा पालनपुर कलेक्टर कचेरी ग्रामजनों धरना प्रदर्शन। चंडीसर गाम की सरकारी पड़तर जमीन खानगी ट्रस्ट ने सौंपी देता ग्रामजनों में आक्रोश जोवा मळ्यो। ग्रामजनों कलेक्टर कचेरी एक दिवस धरना पर उतरी विरोध प्रदर्शन कर्यो। तंत्र ने खानगी ट्रस्ट ने मिलीभगत आक्षेपों साथ धरना करवामां आव्या। सरकारी पड़तर जमीन में कौभांड ने लईने ग्रामजनों कलेक्टर ने आवेदन पत्र सौंपशे। અમે આજે ધરણા ઉપર ઉતરવાનું કારણ એક જ છે કે સરકારી જમીન પડતર છે, રેકડ ઉપરથી 50-60 વર્ષથી ચાલતી આવે છે, એ ખાનગી ટ્રસ્ટને આપી દેવામાં આવી છે। એના માટેનો અમે એક ધરણા કાર્યક્રમ કર્યો છે, અમે ન્યાય માટે કર્યો છે અને અમારી ન્યાય સાચો મળે એવી અમે અપેક્ષા રાખે છે। સુરેન્દ્રનગર અને કચ્છને જોડતા દુધરેજ પાસેના મુખ્ય પુલ પર નર્મદા વિભાગ દ્વારા પુલનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું। દુધરેજ પાસે આવેલા પુલની હાલત અત્યંત જર્જરિત હોવાથી પુલનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું। અગાઉ ઘણી વખત રજૂઆત કરવા છતાં ચેકિંગ હાથ ન ધરાતા વાહન ચાલકોમાં રોષ ભભૂકી ઉઠ્યો। પુલના કારણે વાહન ચાલકોને 2 કિલોમીટર ફરવાની નોબત આવતા વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો છે। તંત્રને પુલનો નવો બનાવવા માટે હાલ લોકો માંગ કરી રહ્યા છે। આ પુલ જર્જરિત હાલતમાં છે, જ્યારે વસ્તડી વાળો પણ પુલ અગાઉ પણ જ્યારે એ લોકોએ ટેસ્ટિંગ કર્યું હતું ત્યારે પુલને બરાબર છે એવું સાબિત કર્યું હતું, તેમ છતાં એ પુલ ધરાશે થઈ ગયો।
આ પુલ માં પણ મોટી જાનહાની થાય છે તો જવાબદાર તંત્ર કોણ? સુરેન્દ્રનગર ને ધ્રાંગધ્રા અને કચ્છ તરફ જોડતા દુધરેજ નજીક આવેલા પુલ પર અગાઉ 3 વાર ગાબડા પડી ચુક્યા છે, ત્યારે હાલ આ પુલની જે ક્ષમતા છે, કેટલી કેપેસિટી છે, કેટલા સમય સુધી આ પુલ ચાલી શકે છે એવું છે, અને આગામી સમયમાં કોઈ દુર્ઘટના ન ઘટે તે માટે તંત્ર દ્વારા હાલ આ જે પુલ છે એની ક્ષમતાની ચકાસણી કરવાની કામગીરી જે ચાલુ છે. અદ્યતન સાધનો વડે આ પુલની જે કેપેસિટી છે એની ક્ષમતાની ચકાસણી કરવામાં આવી રહી છે. પુલના જે ખાસ કરીને નીચેની તરફના જે પિલરો જે છે એ પિલરો કેટલું વજન જે છે એ સહન કરી શકે છે, અને કેટલા વજન સુધીના વાહનો અહીંથી પસાર થાય ત્યાં સુધી આ પુલમાં કોઈ દુર્ઘટનાનો ભય નથી તેને લઈ અને હાલ જે તંત્ર છે એના દ્વારા ચકાસણીની કાર્યવાહી ચાલી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અગાઉ આ પુલમાં 3 વખત ગાબડા પડી ચૂક્યા છે. અગાઉ આની પહેલા જે વસ્તડીમાં પુલની દુર્ઘટના જે બની હતી તેમાં પણ તંત્ર દ્વારા ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું, તેમ છતાં પુલમાં દુર્ઘટના બની હતી, ત્યારે આ પુલમાં ફરી એવી દુર્ઘટના ન મળે તે માટે ખાસ તંત્ર દ્વારા યોગ્ય રીતે કાર્યવાહી કરવામાં આવે તેવી ક્યાંક ને ક્યાંક લોકોમાં માંગ ઉઠી છે. અક્ષય જોશી, ન્યૂઝ 18 ગુજરાતી, સુરેન્દ્રનગર. કૃષ્ણ જન્મભૂમિ માટે સર્વેની મંજૂરી મળી. અલ્હાબાદ હાઈકોર્ટે હિન્દુ પક્ષની અરજી મંજૂર રાખી છે. અલ્હાબાદ હાઈકોર્ટે કમિશનર નિમવામાં આવશે, જ્યારે અલ્હાબાદ હાઈકોર્ટે સર્વેની મંજૂરી આપી દીધી છે. શાહીદગાહ મસ્જિદ વિવાદ મામલો કે જેમાં હવે મંજૂરી મળી ગઈ છે, અલ્હાબાદ હાઈકોર્ટે સર્વેની મંજૂરી આપી છે. તો અમદાવાદમાં ફ્લાવર શો ને લઈને એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. લાખો પ્રકૃતિ પ્રેમીઓના ઇંતજારનો હવે અંત આવ્યો છે. 30 ડિસેમ્બર આસપાસ અમદાવાદનો ફ્લાવર શો શરૂ થશે. મુખ્યમંત્રીના હસ્તે શુભારંભ કરવામાં આવશે. સંભવતઃ 30 ડિસેમ્બરથી 15 જાન્યુઆરી સુધી આ ફ્લાવર શો ચાલશે. 17 દિવસ સુધી ફ્લાવર શો ચાલશે. એમસીના અત્યાર સુધી યોજાયેલા ફ્લાવર શોમાં આગામી ફ્લાવર શો સૌથી વધુ દિવસોનો રહેશે, જ્યારે કે 17 દિવસ દરમિયાન 10 લાખથી વધુ લોકો ફ્લાવર શોની મુલાકાત લેશે તેવી સંભાવના છે. આગામી ફ્લાવર શોમાં એમસી દ્વારા વિશ્વની સૌથી લાંબી ફ્લાવર વોલ બનાવવામાં આવી હતી, જેવું આયોજન કરવામાં આવ્યું છે. 400 મીટર લંબાઈની ફ્લાવર વોલ બનાવવા માટે એમસીએ તૈયારી શરૂ કરી છે. સૌથી લાંબી 180 મીટરની ફ્લાવર વોલનો રેકોર્ડ હાલ ચીનના નામે નોંધાયેલો છે. ઓનલાઈન પર સંવાદદાતા પ્રણવ પટેલ જોડાઈ ચુક્યા છે. જી પ્રણવ, હાલ ફ્લાવર શો ને લઈને શું વધુ અપડેટ મળી રહી છે? ચોક્કસ માની શકાય કે મહાનગરપાલિકાનું ગાર્ડન વિભાગ ફ્લાવર શો લઈને છેલ્લા 6 મહિનાથી તૈયારીઓ શરૂ કરી દીધી છે, પરંતુ આ વખતે વિશેષ ફ્લાવર શો ની મહત્વતા એ રહેશે કે 400 મીટર લાંબી ફ્લાવર વોલ બનાવવા છે. કદાચ જે કદાચ વિશ્વની સૌથી આ મોટી વોલ હશે અને કદાચ એક નવો વિશ્વ રેકોર્ડ છે એ મહાનગરપાલિકા અહીં નોંધવા જશે. બીજી તરફ આ ફ્લાવર શો જે યોજાશે તેની અંદર 17 દિવસનો ફ્લાવર શો રહેશે, અને સાથે જે રીતે વાયબ્રન્ટ સમિટ ગુજરાતમાં ફરી યોજાવા જઈ રહી છે તેના જે મહાનુભાવો આવવાના છે એ મહાનુભાવો પણ ફ્લાવર શો ની મુલાકાત લઈ શકે તે પ્રકારની વ્યવસ્થા કરાઈ છે. 17 દિવસ ફ્લાવર શો ચાલશે અને 10 લાખથી પણ વધુ લોકો વિઝિટ લે તે પ્રકારનું આયોજન મહાનગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. એટલે માની શકાય કે જે ફ્લાવર શો ની અંદર જે ફ્લાવર યુઝ થશે એ પણ આવનાર જે અન્ય કન્ટ્રીમાંથી અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયાથી પણ આ ફ્લાવર છે તે મંગાવવામાં આવશે. એટલે એક નવી રોનક છે મહાનગરપાલિકા અમદાવાદ શહેરમાં જોવા મળશે, અને સાથે જ ફૂલોની મહેક સાથે અમદાવાદ શહેરની ખૂબસૂરતીમાં ચાંદ ચાંદ લાગશે. બિલકુલ પ્રણવ, આભાર સમગ્ર માહિતી બદલ. ગુજરાતની પ્રથમ ઓડિયોલોજી અને સ્પીચ લેંગ્વેજ પેથોલોજી કોલેજનું આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોકાર્પણ થયું. અમદાવાદ સિવિલ મેડિસિટીની સરકારી સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટ ખાતે કોલેજનું નિર્માણ કરાયું છે. આ પ્રસંગે વિવિધ હોસ્પિટલના ડાયરેક્ટર, સુપ્રિન્ટેન્ડન્ટ, મેડિકલ કોલેજના ડીન પણ ઉપસ્થિત રહ્યા. અંદાજિત રૂપિયા 3 કરોડના ખર્ચે તૈયાર થયેલ આ કોલેજ સાંભળી ન શકતા બાળકો માટે વરદાન સાબિત થશે. બાલ્યાવસ્થાના વાણી અને ભાષાના ડિસઓર્ડર્સ, ડેવલપમેન્ટ લેંગ્વેજ, અવાજના રોંગ, જ્યારે કે તોતડાપણા જેવી સમસ્યાના નિદાન અને સારવારમાં કારગર સાબિત થશે.